हेलो फ्रेंड्स, द स्कूल ऑफ साइंस ना वीडियो लेक्चर्स में आप सर्व मित्रों हार्दिक स्वागत है। आज मित्रों आप बात करूँ धोरण 12 विषय जीव विज्ञान चैप्टर नंबर 15 जैव विविधता संरक्षण। जैव विविधता संरक्षण की अंदर गई वक्त आप शिफ्टिंग कल्टिवेशन और झूम खेती विषय बात कर चुका था। आजना वीडियो लेक्चर्स की अंदर मित्रों अपने थोड़ी जंगलों की जाळवणी विषे बात करीशुं। लोक भागीदारी अमुक एवा किस्साओ जे इतिहास की अंदर अमर थई गया एमना विषे आपणे चर्चा करीशुं। पहलू छे जंगलों की जाळवणी। जंगलों की जाळवणी अंदर मित्रों आपणे बात करिए तो एना माटेनी बे पद्धति छे। केटली पद्धति छे? बे पद्धति। हवे एमांथी प्रथम एक तो जंगलोनुं रक्षण करवुं। जंगलोनुं शुं करवुं? रक्षण। अने बीजुं एमनी शुं करवी? जाळवणी करवी। आ बे वस्तु मुख्य छे, रक्षण अने एमनी जाळवणी। कई रीते करिए तो के एक तो पहलू राष्ट्रीय उद्यान बनावा पड़े। अने बीजू एमने शू करवा पड़े? जैव आरक्षित विस्तार बनावा पड़े। आनी मदद से शू फायदो थाय? पहली वस्तु मित्रों, कोई पण जंगल ने राष्ट्रीय उद्यान तमे बनावो एटले त्यां कोई पण प्रकारनी मानव प्रवृत्ति निषेध होय, त्यां कोई पण प्रकारनुं राष्ट्रीय उद्यान में कोई पण व्यक्तिनी प्रॉपर्टी होय न सके। बीजू त्यां कोई पण रीतनो वसवाट न होय सके, प्राणीओ सिवाय मानवीय प्रवृत्ति त्यां गैरकायदेसर छे। बराबर, आरक्षित जैव विस्तारनी अंदर पण एवुं छे। इतले आ रीते आपणे रक्षण करी शकीए। बीजू कई रीते? तो के जंगलोनो आपणे उछेर करीए। जंगलोनो उछेर, अथवा तो शुं करीए के व्यावसायिक वनीकरण करीए। हा मित्रो, आमां घणा बधा प्रकार आवे, एमां एक खास करीने व्यावसायिक वनीकरण अने जंगलनो उछेर एमां बे प्रकार छे। केटला प्रकार छे? बे प्रकार। पहेलुं छे सामाजिक वनीकरण। कयुं वनीकरण? सामाजिक वनीकरण। हवे आमां कई रीते करवानुं? तो के जे जमीन वपराती न होय, जे जमीन शू न करती होय, वपराती न होय, तेवी खेतीनी जमीनो के जेमां घणा वर्षोथी कोईए कंई वाव्युं ज नथी, आ सिवाय रस्तानी बंने बाजु, रोडनी बंने बाजुए मोटे भागे आपणे त्यां कंई वावता नथी, तो आवी रस्तानी बंने बाजु, रेलवे लाइन नी बन्ने बाजु, रेलवे नी बन्ने बाजु। बीजू एवी जग्या के जे सामाजिक होय, दाखला तरीके आपणे त्यां सिटी नी अंदर एवी बधी घणी बधी पड़तर जमीनो पड़ी होय के जे गवर्नमेंट नी होय परंतु गवर्नमेंट एने उपयोग न करती होय, अथवा तो बीजा कोई ट्रस्ट नी के एवी प्राइवेट प्रॉपर्टी होय, तो एवी जग्याए आपणे एमने समजावीने पण आवी जग्याओए आपणे एवा वृक्षो वावी शकीए के जेनी मददथी कंईक फायदो मळतो होय। आपणे त्यां एवी घणी बधी जग्याओ छे के जे पड़तर रहेली छे अने एमांथी एक पण रुपियानी उपज नथी मळती, अथवा तो त्यां बावड ज छे, तो आवी जमीनो साफ करी अने ए जग्याए सामाजिक वनीकरण करी शकाय। बराबर, त्यां आपणे शुं उछेरवानुं? वृक्षો ઉછેરવાના અને ક્ષુપોનો આપણે ઉછેર કરવા, આ એવા ઉછેરવાના કે જેની મદદથી લોકોને તેનો લાભ મળે મિત્રો। બરાબર, બીજું છે કૃષિ વનીકરણ।
કેવું વનીકરણ? કૃષિ વનીકરણ. કૃષિ વનીકરણની અંદર શું કરવાનું કે તૃણ વનસ્પતિઓ, તૃણ એટલે ઘાસ, ઘાસની સાથે કાષ્ઠીય વનસ્પતિ કે જેની અંદર લાકડું હોય એવી વનસ્પતિ, અને આપણે કેવી કહીએ, કાષ્ઠીય વનસ્પતિઓ. તે જ સમયે કે કેટલાક સમયે, કેટલાક એટલે સમયાંતરે એટલે વારા ફરતી થોડાક વર્ષોને અંતે ઉછેર કરવામાં આવે. હા મિત્રો, તમને ન ખ્યાલ હોય તો હમણાં હું તમને એક એક્ઝામ્પલ આપીશ એટલે તમને ખબર પડી જશે. હમણાં તમે એક પ્રોજેક્ટ જોયો હશે, કાવેરી કોલિંગ. થોડાક સમય પહેલાં જે છે આ પ્રોજેક્ટ જે છે એ ખૂબ જ અગત્યનું હતું અને આજે પણ છે. સદગુરુ નામ તમે સાંભળ્યું હશે, ટીવીની એડવર્ટાઇઝની અંદર તમે જોયું હશે. કાવેરી જે છે એક નદી છે, કોલિંગ એટલે કાવેરી પુકારે, બરાબર. આનો મતલબ શું કે કાવેરી નદી કે જે દક્ષિણ ભારતની ઘણી બધી મોટી નદી છે, તેનું પાણી જે છે એ દિવસે દિવસે સુકાતું જાય છે. એને કારણે આ સદગુરુ જે છે એક ધાર્મિક ગુરુ છે કે જે એક ફાઉન્ડેશન ચલાવે છે, એમણે જે છે એક આખે આખો પ્રોજેક્ટ હાથ ધર્યો છે. હવે આ જે કાવેરી નદીની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં વૃક્ષોની સંખ્યા ઘણી બધી ઓછી થઈ ગઈ છે, તો અહીંયા આ જે વિસ્તારના ત્યાંના ખેડૂતો છે તેમને આ લોકો એવા વૃક્ષો આપે છે કે જેમાંથી ફળ ઉત્પન્ન થાય. આ ફળનો જે છે ખેડૂતો શું કરે, એને વેચી, માર્કેટમાં વેચી અને પૈસા કમાઈ શકે, અને બીજી વસ્તુ કે એનું વનીકરણ પણ થાય એ વિસ્તારનું, જેને કારણે નદીનું લેવલ જે અત્યારે સુકાતું જાય છે એ નદીનું લેવલ ઉપર આવે. અને હજી આ સદગુરુની એક બીજી મૂવમેન્ટ તમે જોયું છે, રિવર વિશેની એક મૂવમેન્ટની અંદર તે લોકો એવું કહે છે કે નદી બચાવો, જો નદી નહીં બચે તો આપણે નહીં બચીએ, કારણ કે આપણો જે વિસ્તાર છે નદીનો મુખ પ્રદેશનો, નદીના મેદાનોનો વિસ્તાર છે, નદીઓને કારણે જ આપણી સંસ્કૃતિ જે છે એ આજે આટલી બધી આગળ આવી છે. એટલા માટે એ લોકો સેના ઉપર ભાર મૂકે છે, કૃષિ વનીકરણ ઉપર ભાર મૂકે છે. બીજી એક પ્રણાલી છે એની અંદર, કૃષિ વનીકરણની અંદર, જેને કે આમાં હવે તોંગ્યા. કેવી પ્રણાલી? તોંગ્યા પ્રણાલી. આ તોંગ્યા પ્રણાલી શું છે? તો કે જે તમે હોર્ટિકલ્ચર એટલે કે બાગ બગીચા બનાવો, જેની અંદર ફળો તમે વાવો છો, ફળોના વૃક્ષો તમે વાવો છો, આ વાવેલા વૃક્ષોની વચ્ચે કૃષિ પાકોનો આપણે ઉછેર કરીએ એટલે કે ખેતી કરીએ, તમે એની અંદર શાકભાજી વાવી અને એમાંથી પણ તમે પૈસા કમાઈ શકો, આ રીતની જે છે તમે ખેતી કરી શકો. તો મિત્રો, આ વાત થઈ જંગલોની જાળવણી. હવે એક અગત્યનો પોઈન્ટ જે ઇતિહાસના પન્નાઓની અંદર જે છે એ ભારત બાબતે નોંધાયેલો છે, એવા બે ચાર પોઈન્ટ વિશે આપણે ચર્ચા કરીશું. એક તો એને શું કહીએ આપણે કે જંગલોની જાળવણીમાં લોક ભાગીદારીના કિસ્સા, એમાં પહેલો કિસ્સો મિત્રો આપણે લઈશું રાજસ્થાન જોધપુર. આ કિસ્સો છે મિત્રો 1731. કઈ સાલનો છે? 1731 નો કિસ્સો છે, જ્યારે જોધપુરના રાજાને એમના કોઈ મંત્રીનો નવો મહેલ બનાવવો હતો અથવા તો પોતાનો મહેલ બનાવવો છે. આ મહેલ બનાવવા માટે એમને શેની જરૂર પડી? લાકડાની જરૂર પડી. એટલે એમણે શું કર્યું કે એમના જે સૈનિકો હતા એમને વૃક્ષો કાપવા માટે મોકલ્યા. બરાબર,
લોકો જે છે એ એવી જગ્યાએ કે જ્યાં જંગલ હતું, જ્યાં ઘણા બધા વૃક્ષો હતા, એવી જગ્યાએ એમને કાપવા માટે ગયા. હવે થયું એવું કે ત્યાં એક પ્રજા રહેતી હતી જેને ગયા આમ હવે બિશ્નોઈ. કઈ પ્રજા? બિશ્નોઈ પ્રજા. આ પ્રકૃતિ પ્રેમી, પર્યાવરણ પ્રેમી હતી. આ પ્રજા માટે મિત્રો એવું કહેવામાં આવે, એ લોકો એવું વિચારે કે જો એક વૃક્ષ ના બદલામાં એક ધડ કપાઈ જાય અથવા તો માથું કપાઈ જાય, તો પણ તે સસ્તું છે. વિચાર કરો કે વૃક્ષના બદલામાં એક વ્યક્તિ બલિદાન આપી દે તો પણ એ વૃક્ષ જે છે એ આપણને સસ્તું પડી ગયું, એવું આ લોકોનું કહેવું છે. તમે ઇન્ટરનેટ ઉપર સર્ચ કરીને પણ, ગૂગલ ઉપર સર્ચ કરીને પણ આના વિશે જે છે એ જોઈ શકો છો. આ હતા. હવે આ લોકો જ્યારે જંગલની અંદર, આ જોધપુર રાજાના સૈનિકો જ્યારે જંગલની અંદર જાય છે ત્યારે એક બિશ્નોઈ મહિલા, આ બિશ્નોઈ મહિલાનું નામ છે અમૃતા દેવી બિશ્નોઈ. શું નામ છે? અમૃતા દેવી બિશ્નોઈ. આ અમૃતા દેવી બિશ્નોઈ જે છે વૃક્ષને વીંટળાઈ ગયા, વૃક્ષને બાથ ભીડી લીધી. શું કામે? એમણે શું કીધું કે એ વૃક્ષને કપાવા નહીં દે. વૃક્ષને શું નહીં કરવા દે? કે વૃક્ષને કપાવા દેશે નહીં. તો રાજાના સૈનિકોએ શું કર્યું કે એમને મારી નાખ્યા. બરાબર. આ રીતે ત્યાં ઘણા લોકોના મૃત્યુ થયા. અમૃતા દેવી બિશ્નોઈ પછી એમનું આખો પરિવાર જે છે વૃક્ષોને વીંટળાઈ ગયો, એમના પણ મૃત્યુ થયા અને બીજા બિશ્નોઈ પરિવારોના પણ મૃત્યુ થયા. આંકડો 200 કરતાં મોટો છે મિત્રો. 200 કરતાં વધુ લોકોએ વૃક્ષોને બચાવવા માટે પોતાનું જીવન જે છે એ બલિદાન આપી દીધું. બરાબર. ત્યાર પછી ત્યાંના એટલે કે જોધપુરના રાજાને, ત્યાંના એટલે કે જોધપુર મહારાજાને કોઈકે રજૂઆત કરી કે આ રીતે જે છે સૈનિકો જે છે એ વ્યક્તિઓને મારી નાખે છે અને બિશ્નોઈ પ્રજાતિ એ પોતાના જાન આપીને પણ વૃક્ષોને બચાવવા માટેનો પ્રયત્ન જે છે એ કરે છે. તો રાજાને દુઃખ થયું. રાજાને શું થયું કે દુઃખ થયું. બરાબર. હવે અહીંયા જે પણ કંઈ માણસો મૃત્યુ પામે એની રાજાને ખ્યાલ આવ્યો ત્યારે એમણે આ વૃક્ષો વન કટાઈ અટકાવી. એમણે શું કર્યું? વન કટાઈ અટકાવી. હવે મિત્રો અહીંયા સમજજો, આની અંદર અમૃતા દેવીની સાથે એમની 3 પુત્રીઓ અને બીજા ઘણા બધા બિશ્નોઈ પરિવારો, સાચો આંકડો જે છે એ તમને નેટ ઉપરથી મળી જશે. ઘણા લોકો 233, ઘણા 333 એમ જુદા જુદા આંકડા જે છે આ બાબતે આપવામાં આવે છે. પરંતુ અહીંયા તમારે પ્રથમ એક્ઝામ્પલ કોનું લેવાનું છે? અમૃતા દેવી બિશ્નોઈનું એક્ઝામ્પલ તમારે લેવાનું છે. હવે અમૃતા દેવી બિશ્નોઈની યાદની અંદર ભારત સરકારે અમૃતા દેવી બિશ્નોઈ વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એવોર્ડ વ્યક્તિગત કે સમાજ માટે ગામડાના વિસ્તારોમાં કે જેઓ વન્યજીવોના સંરક્ષણ માટે અભૂતપૂર્વ હિંમત અને અનન્ય નિષ્ઠા દર્શાવે
તેવા લોકો માટે જાહેર કર્યો છે। ટૂંકમાં કહીએ તો જંગલ અથવા તો જંગલી પ્રાણીઓને જે પણ લોકો બચાવવાનો પ્રયત્ન કરે, અભૂતપૂર્વ હિંમત દાખવે, અનન્ય નિષ્ઠા દાખવે, એવા લોકો માટે ભારત સરકારે અમૃતા દેવી બિશ્નોઈ વાઇલ્ડલાઈફ પ્રોટેક્શન એવોર્ડ જે છે એ નિર્ધારિત કર્યો છે। એ જ રીતે મિત્રો અહીંયા હું તમને એક બીજું એક્ઝામ્પલ આપી શકું, ગઢવાલ। કઈ જગ્યા? હિમાલયની અંદર ગઢવાલ। ત્યાં એક ચળવળ ઉપડી જેને કહેવામાં આવે ચિપકો આંદોલન, ચિપકો ચળવળ। ક્યારે થઈ? 1974માં। ક્યારે? 1974માં। અહીંયા મિત્રો સાલ યાદ રાખવી જરૂરી છે, બંને જગ્યાએ અમૃતા દેવી બિશ્નોઈ ક્યારે 1731ની અંદર અને ચિપકો આંદોલન ક્યારે 1974। ત્યાંની સ્થાનિક સ્ત્રીઓ બહાદુરી દર્શાવી, કોના સામે? કે એવા કોન્ટ્રાક્ટરો કે જે વૃક્ષોને કાપતા હતા, કે જે વૃક્ષો કાપવાના કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે એમની સામે, આ કોન્ટ્રાક્ટરો સામે એમની જે કુહાડી છે, કુહાડીના પ્રહાર સામે એમણે બાદ ભીડી। બરાબર, આ ચિપકો આંદોલનની શરૂઆત ક્યાંથી થઈ? ચિપકો આંદોલનની શરૂઆત ૧૯૭૪માં ચમોલી જિલ્લામાં। કયો જિલ્લો? ચમોલી જિલ્લો। ગોપેશ્વર કરીને જગ્યા છે, ત્યાંથી થઈ। ચળવળની અંદર બે નેતા હતા, એક હતા સુંદરલાલ બહુગુણા, અને બીજા હતા ચંદી પ્રસાદ ભટ્ટ। આ બંનેને મિત્રો યાદ રાખજો, આ એમસીક્યુની અંદર અગત્યનું છે। સુંદરલાલ બહુગુણા અને ચંદી પ્રસાદ ભટ્ટ આ બંને જે છે એ ત્યાંના સ્થાનિક નેતા હતા ચિપકો આંદોલનના, અને ચિપકો આંદોલન એટલા માટે કહેવામાં આવે કે વૃક્ષો સાથે બાદ ભીડી લીધી હતી, માટે આ આંદોલનને કેવું કહેવામાં આવશે? ચિપકો આંદોલન તરીકે પણ આપણે ઓળખીએ છીએ। મિત્રો આગળ વાત કરીએ આપણે એમાં એમાં કે સ્થાનિક સમાજોની લોકભાગીદારીના મહત્વને સમજીને જે તે સ્થાનિક લોકો છે અથવા તો સ્થાનિક જે સમાજો છે, લોકભાગીદારી મહત્વને સમજીને ભારત સરકાર ૧૯૮૦માં જેએફએમની શરૂઆત કરી। કોની? જેએફએમ। જેએફએમને શું કહેવામાં આવે? એનું ફૂલ ફોર્મ છે જોઈન્ટ ફોરેસ્ટ મેનેજમેન્ટ, ફોરેસ્ટ મેનેજમેન્ટ પ્રોગ્રામ, જોઈન્ટ ફોરેસ્ટ મેનેજમેન્ટ પ્રોગ્રામ। બરાબર, આની મદદથી શું થાય કે જેથી સ્થાનિક સમાજો એમની સાથે મળીને જંગલોનું રક્ષણ કરી શકાય અને એમની જાળવણી કરી શકાય। બરાબર, બીજું જંગલની જે કોઈ પણ પેદાશ હોય, જંગલની પેદાશની અંદર શું હોય? તો કે અમુક પ્રકારના ફળો હોય, ગુંદર હોય, રબર હોય, દવાઓ હોય, એમનો લાભ મેળવી શકાય,
એમનો શું કરી શકાય? લાભ મેળવી શકાય. અને જંગલને જાળવણી કરી શકાય, અને જંગલની જાળવણી કરી શકાય. એટલા માટે મિત્રો તમે જોયું હશે ઘણી જગ્યાએ તમે જંગલની અંદર જાઓ તો ત્યાંના લોકલ આદિવાસી જે છે એ ત્યાં રિસોર્ટ ચલાવતા હોય કે જેની મદદથી તેમને રોજગારી પણ મળે, ટુરિઝમ પણ વિકસે, અને ત્યાંની જે પણ કંઈ જંગલ પેદાશો જે છે એમનો એ લોકોના સંગઠન હોય, એમનું સહકારી મંડળી હોય, એ મંડળી આ પેદાશોને વેચે અને આ લોકો ત્યાં કામ કરતા હોય છે કે જેમનો તેમને શું આપવામાં આવે છે? પગાર આપવામાં આવે છે. મિત્રો એક નવા પોઈન્ટ વિશે ચર્ચા કરીએ, ભયયુક્ત જાતિઓનો સિદ્ધાંત. ભયયુક્ત જાતિઓનો સિદ્ધાંત આ શું છે? તો કે ભારતમાં વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ 1972 ઇન્દિરા ગાંધીના વખત ધ વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ ૧૯૭૨ એ શું કરવા? તો કે પ્રાણીઓને બચાવવા. અને એમનું શું કરવાનું? સંરક્ષણ કરવા. આ એક્ટ જે છે એ દાખલ કરવામાં આવ્યો હતો. અહીંયા જે છે એની અંદર આપણે આગળ વાત કરીએ કે એમનું ઇન્ટરનેશનલ યુનિયન ફોર કન્ઝર્વેશન ઓફ નેચર એન્ડ નેચરલ રિસોર્સિસ આનું શોર્ટ ફોર્મ તમને ખબર છે IUCN એનું શોર્ટ ફોર્મ છે. એનું મુખ્ય મથક ક્યાં છે? સ્વિટ્ઝરલેન્ડ. સ્વિટ્ઝરલેન્ડના મોર્ગિસની અંદર એનું વડું મથક છે. એ શું કરે છે કે રેડ લિસ્ટ બનાવે છે. શું બનાવે છે? રેડ લિસ્ટ બનાવે છે. કેવું લિસ્ટ કીધું? રેડ લિસ્ટ. આ રેડ લિસ્ટ ની અંદર મિત્રો એવી વનસ્પતિ અને પ્રાણીઓની જાતિઓ હોય છે કે જે ભયયુક્ત હોય છે. બરાબર, એમાં ત્રણ પ્રકારની જાતિઓ છે. એક છે લુપ્ત, બીજી છે નાશપ્રાય, અને ત્રીજી છે ઓછી સંકળાયેલ હોય તેવી. હવે લુપ્તની અંદર આપણે વાત કરીએ. કોની અંદર? લુપ્ત. લુપ્તની અંદર તમે ક્યારેક એક્સ એવું વાંચેલું હશે તો એક્સનો મતલબ થાય એક્સટિંક્ટ, એટલે કે લુપ્ત. એક પણ સજીવ એનું બચ્યું નથી, એક પણ જીવ બચ્યો ન હોય એવી જાતિ. બીજી છે EW. EWને કે કહેવામાં આવે એક્સટિંક્ટ ઇન વાઇલ્ડ. હવે મિત્રો આપણે છેલ્લે લુપ્તની અંદર આપણે વાત કરી છે એક્સ અને EW. EW એટલે કે નૈસર્ગિક પર્યાવરણમાં લુપ્ત થયેલ હોય તે. નૈસર્ગિક પર્યાવરણમાં લુપ્ત એટલે કે પ્રતિબંધિત જે વિસ્તારો છે એની અંદર જીવિત.
કે જ્યાં માનવ જઈ ન શકે એવા વિસ્તારોમાં જીવિત છે, કે જે ગવર્મેન્ટ દ્વારા આરક્ષિત કરેલ વિસ્તાર છે તેમાં. બીજું છે સીઆર. સીઆર એટલે કે ક્રિટિકલી એન્ડેન્જર્ડ, એટલે કે લુપ્તતાના આરે. એવી જાતિઓ કે જે જંગલમાં ખૂબ જ વધુ લુપ્તતાનો ભય ધરાવતી હોય. બીજું છે ઈએન. હા મિત્રો, સીઆર, ઈએન અને વીયુ આ ત્રણેય નાસપ્રાયમાં આવશે. શેમાં આવશે? નાસપ્રાયની અંદર આ ત્રણેય આવશે. ઈએન નો મતલબ થાય એન્ડેન્જર્ડ, એટલે કે નાસપ્રાય જાતિ. નાસપ્રાય આપણે કોને કહીએ કે જે જંગલમાં નાશ થવાનો ભય છે, નાશ થવાના ભયને આરે આવેલી ઉભેલી હોય. બીજી છે વીયુ. વીયુ એટલે વલનરેબલ, એટલે કે નાશ પામવાની સંભાવના યુક્ત. શબ્દો યાદ રાખજો. ક્યારેક તમને કોઈ કહી દે, ઇંગ્લિશમાં પણ પૂછી શકે, તો એવી બાબતે મિસ્ટેક ન થાય એ યાદ રાખજો. બરાબર, કમ્પ્લીટ. તો હવે મિત્રો, જે આપણે વાત કરીશું એ ઓછી સંકળાયેલ હોય એવી, એની અંદર આપણે વાત કરીશું એન્ટી, એટલે અમૂલ્યાંકિત. નોન, નોટ ઇવેલ્યુએટેડ. બરાબર, જે ભવિષ્યમાં નાશ થઈ શકે, ભવિષ્યમાં નાશ થઈ શકે. અને બીજી છે ડીડી. ડીડી એટલે જેમની માહિતી અપૂર્ણ છે એવી. અને છેલ્લી એલસી. એલસી એટલે કે નાશ પામવાના ભયયુક્ત. લિસ્ટ રિસ્ક એ ભયયુક્ત છે, પણ એટલી બધી એમની નાશ પામવાની સંભાવના નથી. હવે મિત્રો, આપણે દાખલા તરીકે એક્ઝામ્પલ લઈએ રાહુલ ફિયા સરપેન્ટીના. રાહુલ ફિયા સરપેન્ટી આ ઔષધીય વનસ્પતિ છે, એ નાસપ્રાય જાતિ છે. કેવી છે? નાસપ્રાય. બરાબર. હવે આપણે બીજા પોઈન્ટ વિશે વાત કરીશું, એ છે સ્વસ્થાન સંરક્ષણ. કેવું સંરક્ષણ? સ્વસ્થાન સંરક્ષણ. સ્વ એટલે પોતાનું સ્થાન, એમાં એમનું કોઈ પણ જાતિનું સંરક્ષણ કરવું, એને આપણે શું કહીએ છીએ? સ્વસ્થાન સંરક્ષણ તરીકે ઓળખીએ છીએ. આ શું છે? કુદરતી વિસ્તાર, એમનો જે કુદરતી વસવાટ છે એ એમના કુદરતી વસવાટમાં જ સંરક્ષણ. આ શું છે કે એ આરક્ષિત જૈવ વિસ્તાર છે. શું છે? આરક્ષિત જૈવ વિસ્તાર છે કે જેમાં પ્રાણીઓનું સંરક્ષણ કરી શકાય. શું કરી શકાય? એમાં પ્રાણીઓનું સંરક્ષણ કરી શકાય. એમાં જમીનના ઘણા બધા ઉપયોગો માટે પરવાનગી લીધેલી હોય છે. આ રક્ષિત વિસ્તાર છે. કેવો વિસ્તાર છે? જૈવ રક્ષિત વિસ્તાર છે, કે જેમાં જમીનના ઘણા બધા ઉપયોગ થાય, પરંતુ આ ઘણા બધા ઉપયોગો જે છે એમના માટે પરમિશન લેવી પડે. શું લેવી પડે? પરવાનગી લેવી પડે. એમાંનો પ્રથમ પ્રદેશ, જેને આપણે કહીએ નાભી પ્રદેશ. નાભી પ્રદેશ ક્યાં આવેલો છે?
કે મધ્યમાં આવેલું છે. આરક્ષિત જૈવ વિસ્તારના ત્રણ ક્ષેત્ર હોય એમાંનું પ્રથમ નાભી પ્રદેશ. આ ક્યાં આવેલું છે? મધ્યમાં, કે જ્યાં માનવ પ્રવૃત્તિ નિષેધ છે. માનવ પ્રવૃત્તિ નિષેધ એટલે કે માનવ પ્રવૃત્તિની અહીંયા કોઈ પણ પ્રકારની પરવાનગી જે છે એ હોતી નથી. બીજો જે પ્રદેશ છે એ છે બફર પ્રદેશ. આરક્ષિત જૈવવરણના ત્રણ વિસ્તાર, નાભી પ્રદેશ, બફર પ્રદેશ અને મેનિપ્યુલેટિંગ પ્રદેશ એટલે કે સંક્રાંતિ પ્રદેશ. બફર પ્રદેશ કે જ્યાં મર્યાદિત માનવ પ્રવૃત્તિ, અમુક વસ્તુ કરવા દેવામાં, માનવ પ્રવૃત્તિ કેવી? મર્યાદિત માનવ પ્રવૃત્તિની પરવાનગી. ત્રીજો પ્રદેશ મેનિપ્યુલેટિંગ પ્રદેશ કે પછી સંક્રાંતિ પ્રદેશ. આ એવો પ્રદેશ કે જ્યાં મોટી સંખ્યામાં માનવ પ્રવૃત્તિ થતી હોય, માનવ પ્રવૃત્તિ થતી હોય. આ પ્રદેશ મિત્રો કઈ રીતે વહેંચાયેલા હોય? તો જુઓ, આ સૌથી અંદરનો પ્રદેશ જેને આપણે કહીએ નાભી પ્રદેશ. કયો પ્રદેશ? નાભી. ત્યાર પછીનો પ્રદેશ એને આપણે કહીએ કેવો પ્રદેશ? બફર. અને ત્યાર પછીનો પ્રદેશ એને આપણે કેવો કહીએ? સંક્રાંતિ પ્રદેશ. અહીંયા જે વચ્ચેનો જે રિજિયન છે એની અંદર પરવાનગી નથી માનવ પ્રવૃત્તિની. બહાર થોડીક મર્યાદિત છે અને સૌથી બહાર જે છે એ ખૂબ વધુ પ્રમાણમાં માનવ પ્રવૃત્તિ તમે કરી શકો છો. તો મિત્રો, આ વાત થઈ આરક્ષિત વિસ્તારોની. આજના વિડીયો લેક્ચર્સમાં આટલું જ. વધુ ચર્ચા આપણે આવતા લેક્ચર્સમાં કરીશું. થેન્ક યુ. તે પહેલાં મિત્રો, અહીંયા જે પણ કંઈ લખાવીએ એ તમે લખી લેજો, કે અહીંયા બધી વસ્તુ તમને બુકમાં આપેલી હશે નહીં. નીટ માટે ખૂબ અગત્યનું છે.